ગુજરાતમાં પોલીસ ગેરકાયદેસર ઝડપી પાડેલા દારૂનો નિકાલ કરવા માટે તેનો નાશ કરતી હોય છે અને જ્યારે પોલીસ આ દારૂના જથ્થાનો નાશ કરતી હોય ત્યારે દ્રશ્યો પણ અકલ્પનીય સર્જાતા હોય છે જેવા કે દારૂ ઝડપી પાડવા માટે પોલીસ દિવસ રાત એક કરતી હોય છે અને ચપ્પે ચપ્પા ઉપર બંદોબસ્ત ગોઠવી દેતી હોય છે તો દારૂને ઝડપી પાડી તેનો નાશ કરવામાં આવે છે જેમાં પોલીસની હાજરીમાં જ દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવે છે અને તેનો નાશ કરી દેવામાં આવે છે આ દ્રશ્યો જોઈને દારૂના શોખીન લોકો ચોક્કસ લલચાઈ જશે આજે દિયોદર પોલીસે પણ વર્ષ 2017થી 2020 દરમિયાન અલગ અલગ ગુનાઓમાં ઝડપી પાડેલા દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું દિયોદર તાલુકાના લુદ્રા ગામની સીમમાં દિયોદરના નાયબ કલેક્ટર અને નાયબ પોલીસ અધિક્ષકની હાજરીમાં અંદાજીત 69,11,312 રૂપિયાની કિંમતની 75,962 બોટલ ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો આજરોજ લુદ્રા ગામની સીમમાં દિયોદર પોલીસ સ્ટેશનમાં વર્ષ 2017થી 2020 સુધી પકડવામાં આવેલ વિદેશી દારૂના કુલ કેસો 263 જેમાં વિદેશી દારૂની કુલ બોટલ નંગ 75,962 જેની કિંમત 69,00,000 રૂપિયા કરતાં વધારે થાય છે એ તમામ મુદ્દામાલનો નામદાર દિયોદર કોર્ટ અને નામદાર લાખણી કોર્ટના હુકમના આધારે આજરોજ એસડીપીઓ શ્રી પી એચ ચૌધરી દિયોદર પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી એચપી દેસાઈ નશાબંધી ઇન્સ્પેક્ટર અને મારી હાજરીમાં નાશ કરવામાં આવેલ છે અને સંપૂર્ણ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે આજરોજ રુદ્રા ગામની સીમમાં દિયોદર પોલીસ સ્ટેશનમાં વર્ષ 2017થી 2020 સુધીમાં જે વિદેશી દારૂ પકડાયેલ તેને નામદાર દિયોદર તેમજ લાખણી કોર્ટના હુકમ આધારે કુલ કેસો 263 જેમાં કુલ બોટલ નંગ પકડાયેલ 75,962 જેની કુલ કિંમત રૂપિયા 69,11,312 નાનો આજરોજ એસડીએમ સાહેબ શ્રી દેસાઈ સાહેબ તથા પીએસઆઈ શ્રી દેસાઈ તેમજ એફડી મોદી નશાબંધી પીએસઆઈના રૂબરૂમાં પંચો રૂબરૂ અત્રે નાશ કરવામાં આવેલ ધોરણસર નાશ કરવામાં આવેલ છે.